નમસ્કાર મિત્રો, અંસલી ફૂડ્સમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. હું છું મીતા. આજે આપણે 5 જાતની દાળ મિક્સ કરીને પ્રોટીનથી ભરપૂર એવા હેલ્ધી ઢોકળા બનાવીશું. તો આ મિક્સ દાળના ઢોકળા આપણે ખીરામાં બિલકુલ હાથો લાવ્યા વગર બનાવીશું અને બિલકુલ તેલ વગર આ રેસીપી બને છે. તમે ઈચ્છો તો એની પર 1 ચમચી જેટલું તેલ એપ્લાય કરીને એન્જોય કરી શકો છો. આ 1/4 કપનું માપ છે. અહીં આપણે બધી જ દાળ આ 1 જ કપથી માપીને લઈશું. અહીં મેં 1/4 કપ જેટલી મગની મુગર દાળ લીધી છે અને સાથે આપણે એટલા જ પ્રમાણમાં મગની લીલી ફોતરાવાળી દાળ પણ લઈશું. સાથે 1/4 કપ જેટલી અડદની દાળ અને એટલા જ પ્રમાણમાં અહીં સાથે આપણે ચણાની દાળ પણ લઈશું. અને આ બધી દાળ લીધી એના કરતાં અડધી આપણે અહીં તુવેરની દાળ લઈશું. અને આ રીતે તમારે જો જુદી જુદી દાળ મિક્સ ના કરવી હોય તો બજારમાં આ રીતે તૈયાર જે મિક્સ દાળ મળે છે એમાંથી પણ તમે આ ઢોકળા બનાવી શકો છો. તો આ બધી દાળ મિક્સ કરીને આપણે કુલ 1 કપ કરતાં થોડીક જ વધારે દાળ લીધી છે. તેની સામે આપણે 1.5 કપ જેટલા ચોખા એડ કરીશું. અહીં મેં બ્રાઉન રાઈસ લીધા છે, એનાથી આ રેસીપી થોડી વધારે હેલ્ધી બનશે. આ બ્રાઉન રાઈસમાં ફાઇબર્સનું પ્રમાણ ખૂબ જ વધારે હોય છે અને એનો ગ્લાયસેમિક ઇન્ડેક્સ પણ એકદમ લો હોય છે. એટલે પોલિશ કરેલા ચોખા છે એની કરતાં ચોખા થોડા વધારે હેલ્ધી હોય છે. બ્રાઉન રાઈસની બદલે અહીં તમે જીરાસર ચોખા કે પછી આ રીતે કણકી પણ લઈ શકો છો. આ બધું પલળી જાય પછી આપણે તેને ગ્રાઇન્ડ જ કરી લેવાનું છે, એટલે અહીં તમે કણકી લઈ લેશો તો પણ ચાલશે. હવે સૌથી પહેલાં આ દાળ ચોખાને આપણે 2 થી 3 વાર પાણી નાખીને બરોબર ધોઈ લઈશું. તો આ ઢોળું થઈ ગયેલું પાણી આપણે નિતારી લઈએ અને ફરી એકવાર દાળ ચોખાને આપણે પાણીથી ધોઈને બરોબર સાફ કરી લઈશું. દાળની સાથે અહીં મેં બ્રાઉન રાઈસ લીધા છે અને આ બ્રાઉન રાઈસને સાદા ચોખાની કમ્પેરમાં પલળતા થોડી વધારે વાર લાગે છે. એટલે આને આપણે ઠંડા પાણીની બદલે પાણીને થોડું ગરમ કરીને પછી પલાળીશું. એનાથી દાળ ચોખા ફક્ત 3 થી 4 કલાકની અંદર જ સરસ પલળી જાય છે. તો અહીં પાણીને મેં આંગળી બોળી શકાય એટલું થોડુંક જ ગરમ કરી લીધું છે. ડૂબડૂબા પાણી નાખીને દાળ ચોખાને આપણે પલાળવા દઈશું. તો પાણીને આ રીતે તમે થોડું ગરમ કરીને પછી દાળ ચોખા પલાળશો તો 3 થી 4 કલાકની અંદર જ એ ખૂબ જ સરસ પલળી જશે. તો ટાંકીને પલળવા દઈએ અને આ દાળ ચોખા બરોબર પલળી જાય પછી જ આપણે તેને ગ્રાઇન્ડ કરવાના છે. બાળકોને લંચ બોક્સમાં કે પછી મોર્નિંગ બ્રેકફાસ્ટ માટે આ ઢોકળા બનાવવા હોય તો દાળ ચોખાને તમારે આગલા દિવસે રાત્રે પલાળી દેવાના. હવે આ પલાળેલું પાણી નિતારીને આપણે તેને ગ્રાઇન્ડ કરી લઈએ. અહીં મેં મિક્સરની જે મોટી ગ્રાઇન્ડિંગ જાર આવે છે તે લીધી છે. આ રીતે થોડા થોડા દાળ ચોખા લઈને 2 થી 3 વાર માટે આપણે તેને ગ્રાઇન્ડ કરીશું. દરેક વખતે આપણે તેમાં 2-2 ચમચી જેટલું દહીં ઉમેરતા જઈશું. અને આ બધું સરખી રીતે ગ્રાઇન્ડ થાય એટલા માટે અહીં આપણે થોડુંક પાણી પણ એડ કરીશું. તો આ ખીરું અહીં આપણે એકદમ પાતળું નથી બનાવવાનું. નોર્મલ આપણે જે ઇડલી અને ઢોકળા માટેનું ખીરું તૈયાર કરીએ છીએ એવું જ ખીરું તૈયાર કરવાનું છે. એટલે દહીંની સાથે અહીં આપણે જરૂરિયાત મુજબનું પાણી એડ કરીને જ આ ખીરું તૈયાર કરીશું. ખીરું જો બહુ પાતળું થઈ જશે તો એનાથી ઢોકળા બરોબર ફૂલશે નહીં. એટલે ખીરાને અહીં આપણે આ રીતે થોડું થીક જ રાખવાનું છે. તો અહીં તમે જોઈ રહ્યા છો કે ખીરું અહીં મેં થોડું થીક રાખ્યું છે અને એને એકદમ સ્મૂથ પીસી લીધું છે. થોડી વાર લાગશે પણ આ રીતે એકદમ સ્મૂથ ખીરું બનાવી લેવાનું છે. હવે આમાં આપણે મસાલા મિક્સ કરવાના છે અને સરખી રીતે મિક્સ કરતા ફાવે એટલા માટે ખીરાને હું એક મોટા બાઉલમાં ટ્રાન્સફર કરી દઉં છું. 1 ચમચી લીલા મરચાંની પેસ્ટ સાથે 1 ચમચી જેટલી આદુની પેસ્ટ એડ કરીએ. લસણ લેવું હોય તો આટલા જ પ્રમાણમાં તમારે લસણ પણ લઈ લેવાનું અને અડધી ચમચી જેટલો અજમો એડ કરીશું. અને ઢોકળાનો સરસ કલર બને એટલા માટે આપણે તેમાં 2 પિંચ જેટલી હળદર પણ એડ કરી દઈએ. અને મીઠું આપણે સ્વાદ પ્રમાણે એડ કરીશું. હું અહીં 1.5 ચમચી જેટલું મીઠું એડ કરી દઉં છું. હવે આ બધા જ મસાલાને આપણે પહેલાં ખીરામાં બરોબર મિક્સ કરી દઈએ. સિઝન ચાલતી હોય ત્યારે આમાં તમારે થોડી લીલી મેથી અને પાલક એ બંને મિક્સ કરવી હોય તો એ પણ કરી શકો છો. અત્યારે આમાં આપણે બારીક સમારેલી થોડી ફ્રેશ કોથમીર અને એની સાથે થોડો ફુદીનો પણ એડ કરીશું. આનાથી ઢોકળાનો સ્વાદ ખૂબ જ સરસ બનશે. તો અહીં આપણે ઇડલી માટેનું થોડુંક જાડું ખીરું હોય છે એ રીતે જ ખીરું બનાવીને તૈયાર કરીશું. હવે ક્યારેક ખીરું જો આનાથી વધારે પાતળું થઈ જાય
તો શું કરવાનું કે આમાં તમારે થોડો સોજી મિક્સ કરી દેવાનું અને 10 મિનિટ માટે ખીરાને તમે રહેવા દેશો તો સોજી વધારાનું બધું જ પાણી એબ્સોર્બ કરી લેશે અને ખીરું એકદમ સેટ થઈ જશે. ચેનલ પર મેં હમણાં જ મુઠિયાનો વિડીયો બનાવીને અપલોડ કર્યો છે. તો મુઠિયા એમાં મેં ચોરસ બનાવ્યા છે અને ઢોકળાને અહીં આપણે થોડા ગોળ બનાવી લઈશું. તો એના માટે ઇડલી માટેના મોલ્ડને અહીં આપણે તેલથી બરોબર ગ્રીસ કરી દઈશું. અને એક બાજુ અહીં મેં સ્ટીમરમાં પાણી પણ ગરમ કરવા મૂકી દીધું છે. તો પાણી આ રીતે બરોબર ઉકળે પછી જ આપણે ખીરામાં ઈનો મિક્સ કરીશું. તો ખીરામાં હું અહીં 1 ચમચી જેટલો ઈનો મિક્સ કરી દઉં છું. ઈનોની બદલે અહીં તમારે બેકિંગ સોડા મિક્સ કરવો હોય તો એ પણ મિક્સ કરી શકો છો. તો ઈનો મિક્સ કર્યા પછી ખીરાને આપણે એક જ ડિરેક્શનમાં એકાદ મિનિટ માટે હલાવી લઈશું. તો આ ઢોકળા બનાવશો તો એમાં તમારે ખીરામાં બિલકુલ હાથો લાવવાની પણ જરૂર નહીં પડે. આપણે જોઈ રહ્યા છીએ કે ખીરું સરસ ફૂલી ગયું છે અને ઢોકળા પણ એનાથી એકદમ જાળીદાર અને સ્પોન્જી બનશે. આની અંદર આપણે જે બધા જ પ્રકારની દાળ મિક્સ કરી એ પ્રોટીનનો ઉત્તમ સ્ત્રોત છે. નાના બાળકો જો દાળ ભાત ના ખાતા હોય તેમને તમે દાળનું પોષણ આપવા માટે આ રીતે ઢોકળા બનાવીને પણ આપી શકો છો. હવે આની પર હું થોડું લાલ મરચું સ્પ્રિંકલ કરી દઉં છું. મરી પાવડરનો ટેસ્ટ પસંદ હોય તો મરચાંની બદલે અહીં તમે મરી પાવડર પણ લઈ શકો છો. હવે આને આપણે સ્ટીમરમાં સેટ કરી દઈએ અને ઢાંકીને આને આપણે હાઈ ફ્લેમ પર 10 મિનિટ માટે સ્ટીમ કુક થવા દઈશું. તમે ઢોકળા બનાવો તો એને હંમેશા તમારે હાઈ ફ્લેમ પર જ સ્ટીમ કુક કરી લેવાના. તો એનાથી ઢોકળા ખૂબ જ સરસ ફૂલશે અને એમાં જાળી પણ પડશે. અહીં આપણા ઢોકળા સરસ ફૂલી ગયા છે. હવે સ્ટીમરમાં હું અહીં બીજી પ્લેટ પણ સેટ કરી દઉં છું. આટલા ખીરામાંથી 4 બેચ જેટલા ઢોકળા બનીને તૈયાર થશે. અહીં ઢોકળામાંથી બધી વરાળ નીકળી જાય પછી જ આપણે તેને ડિમોલ્ડ કરીશું. એ પહેલાં તમે એને ડિમોલ્ડ કરશો તો એનો શેપ નહીં જળવાય. તો બ્રાઉન રાઈસ અને મિક્સ દાળના ઢોકળા ખૂબ જ હેલ્ધી બને છે. ટેસ્ટમાં પણ એ ખૂબ જ સરસ લાગે છે. અને આ રેસીપી બનાવવા માટે બિલકુલ તેલનો પણ ઉપયોગ નથી થતો એટલે પણ આ રેસીપી ખૂબ જ હેલ્ધી બને છે. તો આ ગરમા ગરમ ઢોકળા પર તમે ફક્ત 1 ચમચી જેટલું સિંગ તેલ રેડીને સર્વ કરશો તો પણ એ ખૂબ જ ટેસ્ટી લાગે છે. અને નાના બાળકોને તમે લંચ બોક્સમાં આને ટામેટો સોસની સાથે પેક કરીને આપશો તો એ લોકોને ખૂબ જ ભાવશે. આજની આ હેલ્ધી રેસીપી જો તમને પસંદ આવી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક અને શેર કરવાનું ના ભૂલશો. બીજી એક નવી જ રેસીપી સાથે આપણે ફરી ચોક્કસ મળીશું. થેન્ક યુ.